श्री गणेशाय नमः। वंदे देव उमापति सुरगुरोर वंदे जगत कारणम वंदे पंडक भूषण मृगधरम वंदे पशुनाम पति वंदे सूर्य शशांक वहनि नयनम वंदे मुकुंद प्रियम वंदे भक्तजना स्वयं वरदम वंदे शिवम शंकरम। सर्व दर्शक मित्रों, आप जो रहा छो कार्यक्रम भविष्य दर्शन वीटीवी विशेष रजूआत। हूँ डॉक्टर महेंद्र पंडे, आप सब दर्शक मित्रों नु हार्दिक स्वागत करू। भविष्य दर्शन कार्यक्रम एटले ज्ञाननो कार्यक्रम, भविष्य दर्शन कार्यक्रम एटले आध्यात्मनो कार्यक्रम, भविष्यनो दर्शन कार्यक्रम एटले के आपणा ज्योतिषनो कार्यक्रम, जेमां 12 राशिना जातकोनो केवो रहेशे आजनो दिवस, शुं कहेशे आजनुं पंचांग, दिन विशेषमां शुं छे, कयो रंग लाभ करावडावे, कया अंक द्वारा लाभ थाय, कई दिशा आपणा माटे शुभत्वने आपवा वाळी छे, कयो मंत्रनो जाप करवो जोईए, शेनुं करवुं जोईए, दान अथवा तो शुं करीए उपाय तो आजनो दिवस आपणा माटे मंगलमय बने। तो हम मंगलकारी कामनाओनी साथे मंगलम भगवान विष्णोर मंगलम गरुड़ ध्वज मंगलम पुंडरी काक्षो मंगलायतनो हरि। शुरुआत करवानो हो, एकड़ एक थी गणवानो हो तो गणीए पंचांग थी, जे पांच अंगनो समूह है। तो आज तारीख 31/1/2022 भगवान श्री भोड़ानाथ कहता महादेव जी ने प्रिय, यो आज सोमवार है। पोष महीना कृष्ण पक्षनी आज चतुर्दशी 14 है, बपोरे 2:17 है, त्यार पछी अमास की शुरुआत थाय। अमास त्रण प्रकारे आवे छे, एक दर्श अमास, एक कुहूवाली अने एक सीनीवाली। कुहू दर्श अने सीनीवाली त्रण प्रकारनी अमासमां आजे जे अमास गणाय ए दर्श अमास छे, कारण के बपोर पछी अमासनी शुरुआत थाय छे, मतलब अर्धो चंद्रमा अर्धो दिवस अमासनो अर्धो दिवस चतुर्दशीनो छे। मध्यान्ह समय पछी अहींया अमासनी शुरुआत थाय छे। तो कोई पण प्रकारे सारा कर्म करवा होय तो अमासना दिवसे करता नथी, पण महादेवजीनी उपासना करवी होय, भक्ति द्वारा भगवान श्री भोळानाथने प्रसन्न करवा माटे प्रयत्न करवा होय तो आजना संध्या समये भगवान भोळानाथना मंदिरमां जई अने योग्य उपासना करवी जरूरी छे। आवतीकाले दाननो महिमा छे, कारण के प्रभातनी आ अमावस्या छे। नक्षत्रनी वात करीए तो उत्तराषाढ़ा नक्षत्र छे, वज्र नामनो योग छे, जे सवारमां 10:24 सुधी चाले छे, त्यारबाद सिद्धि नामना योगनी शरूआत थाय छे। शकुनी नामनुं करण छे अने मकर राशिनो चंद्रमा छे, ख ने ज अक्षर है। मकर राशि वाला जातकों माटे आजनो दिवस मंगलमय रहेशे। जे कोई जातकों जन्म थाय एनी मकर राशि कहता ख अने ज अक्षर पर नाम राखवानुं रहेशे। आजना ग्रहमंडळनी वात करवामां आवे तो आजे मेष राशिनी अंदर हर्षल छे, वृषभ राशिनी अंदर राहुनुं परिभ्रमण अत्यारे 3 अंश चाली रह्युं छे, मिथुन कर्क सिंह कन्या तुलामां कोई ग्रह नथी, वृश्चिक राशिमां केतु छे ए पण 3 अंशनो छे, धन राशिनी अंदर शुक्र साथे मंगळनी युति छे, मंगल अहीं कुंडलीमां 10 अंशनो अने शुक्र अहीं आजे 16 अंशनो छे। मकर राशिनी अंदर सूर्य चंद्र शनि अने बुध छे, तो सूर्य अहीं 17 अंशनो छे, चंद्रजी 82 कड़ानो छे, मतलब 1 अंशनो छे, बुध पण चंद्रनी साथे जोडायेलो छे ए पण 1 अंशनो छे, अने शनि 21 अंशनो छे, एटले मतलब शनि अने सूर्यनो संघर्ष योग अहीं मकर राशिमां आजना दिवस माटे देखाई रह्यो छे। आ थयुं आजनुं ग्रहगणित अने आजनुं पंचांग। जय गणेश। हवे जेनी आजे जन्म तारीख छे, तमाम दर्शक मित्रों ने खूब खूब शुभकामनाओनी साथे साथे दरेक प्रकारनी कार्य भगवान गणपतिना आशीर्वादथी पूर्ण थाय। आजे जेनी जन्म तारीख छे, तमाम दर्शक मित्रों केवो रहेशे आगामी भविष्य, केवो रहेशे आगामी वर्ष, शुं करवाथी लाभ थाय, शुं करीए तो आवे खोटा परिणामो, अथवा तो शुं करवुं जोईए जेना कारणे आपणने सारी सफळता मळे, चालो ए पण जाणी लईए। आगामी वर्ष आपना माटे मंगलमय रहेशे, पण साथे साथे क्यारेक क्यारेक सुવાળી સહેજ સુવા માટે મળે અને ક્યારેક ક્યારેક નીચે પણ ઊંઘવું પડે, ક્યારેક ક્યારેક સારું ઓશિકું નીચે મળે અને ક્યારેક ક્યારેક પથરાનું ઓશિકું નાખીને પણ સૂવું પડે, તો ચડતી અને પડતી ત્રણા આક્રમ ઘડ્યા છે કુદરતે, પ્યાદું બની તેનું આ માનવ આમ તેમ અથડાય છે। સારું મળવાનું છે પણ થોડી રાહ જોવી પડશે। કોઈ પણ વસ્તુની ફળપ્રાપ્તિ માટે જે કોઈ તમારે મહેનત કરવાની છે એ મહેનત આગામી વર્ષ દરમિયાન થોડી ધરાઈને કરવી પડશે। એનું કારણ છે કે પુરુષાર્થ તમારો જેટલો પ્રબળ હશે, પ્રારબ્ધ તમારું એટલું જ ખીલશે। એનો મતલબ એવો કે તમારી પોતાની પ્રગતિ તમારા પોતાના હાથની અંદર આ છે। નોકરિયાત વર્ગને નોકરીની વાત હોય, ધંધાકીય ક્ષેત્રમાં કામ કરવાવાળા વ્યક્તિને ધંધાકીય ક્ષેત્રની બાબત હોય, સારી નોકરી મેળવવાની છે, મતલબ તમારી જે સારું કંઈક ફળ પ્રાપ્ત કરવાનું છે એના માટેની વાત હોય, દેશ પરદેશની કામકાજ કરવાનું હોય એના માટેની વાત હોય, લગ્ન જીવનની અંદર સારી સુખાકારી ભોગવવાની એની વાત હોય, દાંપત્ય જીવનની સાથે સાથે આગળ વધીને કામકાજ કરવાનું એની વાત હોય, સંતાનોની વાત હોય, તમારા પોતાના પરિશ્રમ દ્વારા મળતી સફળતા આગામી વર્ષ દરમિયાન ભગવાન ગણપતિની કૃપાથી પ્રાપ્ત થવાની છે। પણ સાથે સાથે મંગળવારના દિવસે બને ત્યાં સુધી કોઈ પણ સારા કામનો આરંભ ન કરવો, એ તમારા માટે આગામી વર્ષ દરમિયાન જરૂરી રહેશે। બુધવારે કે શનિવારે કોઈ પણ કાર્ય કરતા હોઈએ આપણે મોટા ભાગે તો વધારે સારી સફળતા આપણને પ્રાપ્ત થતી હોય છે। કોઈ પણ વ્યક્તિની સાથે જ્યારે સંસર્ગ કરવાનો હોય ત્યારે ખાસ કરી જે વ્યક્તિનો સ્વભાવ ઉગ્ર હોય, જે વ્યક્તિનો સ્વભાવ ઉતાવળિયો હોય અથવા કોઈનું હાંભળતો ના હોય, આવા વ્યક્તિઓની સાથે બને ત્યાં સુધી આગામી વર્ષ દરમિયાન વ્યવહાર કરશો તો એમાં નુકસાન તો આપણને છે,
કારણ કે તડબૂચની ઉપર જયારે છરી નાખીએ ત્યારે છેવટે તડબૂચને જ કપાવવાનું હોય છે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખી અને આગળ વધવું પડશે આગામી વર્ષ દરમિયાન. બાકી થોડા ઘણા પૈસા વધશે અને એના કારણે યોગ્ય રોકાણ પણ કરી શકાશે. પરિવારની અંદર, સંતાનોની બાબતની અંદર, અથવા તો કોઈ પણ જાતના બીમારીની બાબતની અંદર સારા સમાચાર મળે, દરેક પ્રકારના કાર્યમાં યશ મળે, કોઈ ખોટી બીમારી લાંબા સમયથી ચાલતી આવતી હોય તો એ બીમારીમાંથી મુક્તિ થાય, અથવા કોઈ સારા પરિણામ આપણને પ્રાપ્ત થાય, એકંદરે આગામી વર્ષ તમારા માટે ખૂબ જ શ્રેષ્ઠ રહેશે. જય ગણેશ. હવે વાત કરીએ આજે જેની મેરેજ એનિવર્સરી છે, લગ્ન તિથિ જેની છે, તમામ દર્શક મિત્રોને સંસારના તમામ પ્રકારના સુખ ભગવાન ગણપતિની કૃપાથી મળે. સિદ્ધ્યાત બુદ્ધ્યા સહ વિઘ્નરાજ, ભગવાન શ્રી વિઘ્ન વિનાયક બધી જ મનોકામનાઓને પૂર્ણ કરે. મારી ધ્યેય અને સિદ્ધિ તમારી તમામ પ્રકારની કામનાઓમાં સારો યશ, માન અને વૈભવ અપાવે. પણ આગામી વર્ષ દરમિયાન તમારા માટે આમ તો ચડાવ ઉતાર તો ઓછો દેખાય છે, પણ છતાંય સમજણ જરૂરી છે. કારણ કે જેટલી તમારી સમજણ તમારા ક્ષેત્રમાં હશે એટલો જ ઉજાસ તમને પ્રાપ્ત થશે. ઘણી વખત કેવું છે કે આપણને કંઈ આવડતું ના હોય અને છતાંય મને તો બધું આવડે છે, આ એક અહંકાર વ્યક્તિને દુઃખી કરતો હોય છે. આ અહંકાર દુઃખી ન કરે એના માટે આગામી વર્ષ દરમિયાન કાળજી રાખવી પડશે. મનના સંતોષ માટે કામ કરવાનું નથી, તનના સંતોષ માટે કામ કરવાનું નથી, પણ મારા કામ દ્વારા મારા પરિવારને શું સુખાકારી મળશે, મારા આ કાર્ય દ્વારા મારા પરિવારને જશ મળશે, અપજશ મળશે. ખાસ કરી સ્ત્રી વર્ગ માટે પુયર પક્ષ અને સાસરા પક્ષ બંનેને ધ્યાનમાં રાખીને કામકાજ કરવાનું હોય છે. પણ મને લાગે છે આગામી વર્ષ તમારા માટે અનુકૂળતાવાળું એટલા માટે છે કે સમજણ ભગવાને તમને આપેલી છે. કામકાજની અંદર સારો યશ જોઈતો હોય ખાસ કરી પુરુષો માટે, તો પરસ્પર પ્રીતિ કેળવો, એકબીજાની સાથે વાત કરો, કોઈ પણ વાતમાં ન ટપી પડતી હોય, કોઈ પણ વાતમાં ન ખબર પડતી હોય તો એકબીજાની સાથે જાણો, તમારા વાતને રજૂ કરો. કારણ કે એ કરવાથી પણ તમારા અનુભવો ઘડાશે અને એના કારણે તમારું કાર્ય સફળ થશે. તકલીફો કોઈ પણ પ્રકારની હશે તો તકલીફો દૂર થશે. સ્વાસ્થ્યની સુખાકારીનો પણ સારો દિવસ દેખાઈ રહ્યો છે. આજના આ વર્ષ તમારા સારા માટે રહેશે. કાર્યક્ષેત્રમાં સાથે સાથે કોઈ પણ કામકાજ કરવાનું, ધંધાકીય ક્ષેત્રમાં પણ સારું રહેશે. કોઈ પણ પારિવારિક જીવનની અંદર કોઈ નવો પ્રસંગ ઘરમાં ઉજવવાનો હોય, માંગલિક પ્રસંગ ઘરમાં ઉજવવાનો હોય તો પણ તમારા માટે શ્રેષ્ઠ રહેશે. પણ એકંદરે આગામી વર્ષ તમારા માટે શ્રેષ્ઠત્વવાળું રહેશે. શું કરવાથી વધારે સારી સફળતા આપણને પ્રાપ્ત થાય, શું કરવાથી તકલીફ અનુભવાય, આ વસ્તુ પણ આપણે જાણવી રહી. સામાન્ય રીતે સ્વાસ્થ્યની બાબતમાં થોડી સુખાકારી રાખવી પડશે. ખાસ કરી કોઈ સ્વાસ્થ્ય વિષયક તકલીફ હોય, નાની હોય કે મોટી હોય, આપણું શાસ્ત્ર એમ કહે છે કે શત્રુ અને રોગ એને ક્યારેય નાનો ન ગણો. આ વસ્તુને ધ્યાનમાં રાખી અને જો આગળ વધશો તો ચોક્કસ તમને સારી સફળતા મળશે. અને છતાંય કદાચ કોઈ દેવની પૂજા કરવાની ઈચ્છા થાય તો આગામી વર્ષ દરમિયાન ભગવાન ગણપતિનો આશ્રય લેજો. મંગળવારના દિવસે ભગવાન ગણપતિને યાદ કરીએ, મંગળવારના દિવસે ભગવાન ગણપતિને ગોળનું નિવેદ ધરાવીએ અને સારી રીતે ભગવાન ગણપતિની પ્રાર્થના કરીએ તો ચોક્કસ આપણને સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. હવે આજની આપણે વાત કરીએ કે આજે કોઈ પણ કાર્ય જ્યારે આપણે કરતા હોઈએ ત્યારે સામાન્ય કે ચંદ્રમા મનસો જાત ચક્ષો હો સૂર્યો અજાયત. ચંદ્રમા એ મનનો કારક છે અને મનનો કારક ગ્રહ હંમેશા માણસને મજબૂત પણ બનાવે છે અને કમજોર પણ બનાવે છે. આજનો સોમવાર છે, ચંદ્ર એ ભગવાન શ્રી શિવના મસ્તક ઉપર બિરાજમાન છે. આપણે બધાએ ભગવાન શ્રી શિવના દર્શન કરીએ ત્યારે આપણને ખબર, જટાજૂટ મધ્યે સ્પૃદ ગંગ વારી મહાદેવ મેકમ સ્મરામી સ્મરામી. ગળામાં વિષની માળા છે, એટલે કંઠવે વિષ માળા છે, એ સર્પ કાળા છે અને ઝેર પણ ભરેલું છે ભગવાન શ્રી નીલકંઠ મહાદેવને. તો ગળાની અંદર વિષ છે અને ઉપર ચંદ્રમા કહેતા ઠંડક છે અને એની ઉપર ગંગાજી છે. તો નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશ માકાશ વાસમ ભજેહમ નિરાકાર ઓમકાર મૂલમ તુરીયમ ગિરા જ્ઞાન ગૌતીત મીશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલુ ગુણાગાર સંસાર પારમ નતુહામ. આ સોમવાર એટલે મહાદેવજીનો વાર કહેવામાં આવે. કારણ કે ચંદ્રમાં છે સોમવારનો એ સ્વામી ચંદ્ર છે અને ચંદ્ર જેના મસ્તક ઉપર છે મહાદેવજીની પૂજા કરવા માટે, વિશેષ કરી પંચાયતન દેવતાઓમાં પ્રીતિ કેળવવા માટે મહાદેવજીની ઉપાસના જેની જન્મકુંડલીમાં ચંદ્ર નબળો હોય વ્યક્તિ કરી શકે છે. તો એમ આપણે ઘણી વખત આપણે આપણી જાતના ગુરુ બની જઈએ તો આપણને ખબર પડે કે ક્યાં આપણે ખોટા છીએ અને ક્યાં આપણે સાચા છીએ. ક્યારેક ક્યારેક વ્યક્તિના જીવનમાં આત્મવિશ્વાસ ખૂબ જ મહત્વનો હોય છે, પણ આ જ વ્યક્તિના જીવનમાં ક્યારેક વધારે પડતો આત્મવિશ્વાસ નુકસાન કરાવતો હોય. ધંધાકીય ક્ષેત્રમાં તમે જોજો કે અમુક વ્યક્તિઓને જ્યારે સફળતાનો નશો ચડે ને પછી એટલી બધી સ્પીડ પકડતો હોય છે માણસ બધાથી, હું અલગ છું, હું અલગ કરી શકું એમ છું, મારા ભગવાને બુદ્ધિ અલગ આપી છે, મારામાં આવડત અલગ આપી છે, વાત કરતા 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 બધાને છોડતો છોડતો આગળ નીકળતો જાય છે. પાછળ નથી પોતાનો પરિવારને જોતો, નથી પોતાના કુટુંબને જોતો, નથી જે વ્યવહારની અંદર જે સીડીની ઉપર ચડ્યો છે એના પગથિયાઓને જોતો, ફક્ત ને ફક્ત એની દ્રષ્ટિ ઉપર હોય છે. અને આ સફળતા ચડતા ચડતા ક્યારેક ક્યારેક વધારે પડતો આત્મવિશ્વાસ વ્યક્તિને પેલા સાપ સીડીની રમતની અંદર જ્યારે સાપનું મુખ આવે એટલે સીધો પૂંછડી આવીને જેમ ઉભો રહે એ વ્યક્તિ પાછો પછડાય છે. પછડાટનું મૂળ કારણ કદાચ જો કુંડલીમાં જોવા જઈએ તો આપણને ચંદ્ર જોવા મળે છે અને એટલા માટે ચંદ્ર જેની કુંડલીમાં નબળો હોય કે ચંદ્ર સબળો હોય
પણ મહાદેવજીની ઉપાસના દરેકે કરવી રહી। આમ તો એમ કહેવાય છે કે પંચાયતન દેવતાઓની અંદર મહાદેવજીની ઉપાસના, આપણે કહીએ ને ભગવાન કોની કોની પૂજા કરે, ગણપતિની પૂજા કરાય, ભગવાન શિવની પૂજા કરાય, ભગવાન નારાયણની પૂજા કરાય, વિષ્ણુ ભગવાનની પૂજા કરાય, કુળદેવી માતાજીની પૂજા કરાય, લક્ષ્મીજીની પૂજા કરાય, ભગવાન શ્રી સૂર્યનારાયણની પૂજા કરાય, તો ગણપતિ શિવ હરિ ભાસ્કર અંબા આ પંચાયતન દેવતાઓની અંદર ભગવાન શિવની ઉપાસના મનના સંતોષ માટે, મનની સફળતા માટે, કાર્યક્ષેત્રમાં ઉજ્જવળતા માટે। તમે જોજો કે એક નાનકડો વિદ્યાર્થી પણ જ્યારે ભણતો હશે ત્યારે એનું મન મજબૂત હશે, મનોબળ સારું હશે, અભ્યાસની અંદર સારી સફળતા મળશે। કોઈ પણ વેપારી વર્ગ હશે, સારી સફળતાની પ્રાપ્તિ માટે એનું મનોબળ મજબૂત હોવું જરૂરી છે। નોકરિયાત વર્ગને પણ, ઉપરી અધિકારી વર્ગ હોય ચાહે નીચે કામ કરતા કર્મચારીઓ હોય, એની સાથે વ્યવહાર કેળવવાની અંદર પણ મન મજબૂત હોવું જરૂરી છે। એનો મતલબ એવો થાય કે જેની માનસિક ઉજ્જવળતા, માનસિક જે પરિપક્વ હોય એ જ વ્યક્તિ જીવનમાં આગળ વધી શકે। તો હવે મન જો સંતોષપ્રદ કામ કરી શકે એવી જો સફળતા આપણે ઈચ્છતા હોઈએ ત્યારે મહાદેવજીની પૂજા કરવી રહી। મહાદેવજીની પૂજા માટે બહુ સરળ ઉપાય બતાવવામાં આવેલા છે। અત્યારે તો જેટલા મોઢા એટલી વાતો પછી, હો મહાદેવજીને આ ચડાવો, મહાદેવજીને આ ચડાવો, મહાદેવજીને આમ કરો, મહાદેવજીને આમ કરો, પણ હકીકતમાં મૂળની અંદર એમ કે જલધારા શિવપ્રિય હે, એક ખાલી એક કળશ, તાંબાના કળશની અંદર જળ લઈ અને મહાદેવજીને ચડાવીએ ને, ઘણા શું કે ભાઈ શાંતિ માટે મધ ચડાવો, આના માટે તલ ચડાવો, ઘણા તો અડદ ચડાવે, ઘણા દરેક પ્રકારના ધાન્ય મહાદેવજીને ચડાવે, ઘણા દૂધ તો અભિષેક આપણે કરતા જ હોઈએ છીએ, પણ ઘણી બધી એવી ઔષધિઓ છે જે મહાદેવજીને પ્રિય છે અને એ ઔષધિને ચડાવ્યા પછી આપણને સંતોષ થાય છે। મહાદેવજી તો સ્વીકાર જ છે પણ સંતોષ આપણને થાય છે, કારણ કે કર્મ આપણા કપાતા જાય છે અને એના કારણે સારી સફળતા મળે છે દરેક પ્રકારના અલગ અલગ કુશળતા માટે। હવે હું તમને એક વસ્તુ કહું કે લવણ એટલે કે મીઠું, મીઠાના પાણી દ્વારા ક્યારેય કોઈ પણ મહાદેવજીને અભિષેક કરતા જોયા છે? પણ અમુક ઉલ્લેખ બતાવવામાં આવેલો કે મહાદેવજીને મીઠાવાળા પાણીથી જો માણસ જળ ચડાવે, મહાદેવજીને જળ ચડાવે તો એના જીવનમાં શત્રુઓનો નાશ થાય, એના જીવનની અંદર કંકાસ કોઈ પણ પ્રકારનો હોય, ચાહે ગૃહસ્થીનો હોય, ચાહે પરિવારનો હોય, ચાહે વ્યવહારનો હોય, ચાહે ભાગીદારીનો હોય, કોઈ પણ પ્રકારના કલહ અને કંકાસમાંથી મુક્ત થવા માટે। ઘણા માણસો રોકાણ બહુ મોટા કરી દે પછી જ્યારે પાછું ન આવે ત્યારે માણસ અસફળતા અનુભવતો હોય છે। આવા સમય પણ એમ કહેવાય છે કે મહાદેવજીની ઉપાસના, રાજકારણની અંદર વારંવાર શત્રુઓ દ્વારા પીડા આવતી હોય, પોતાની સાથે બેસવાવાળો માણસ જ્યારે તકલીફ આપતો હોય ત્યારે પણ આ ઘણી બધી આવી પૂજાઓ અલગ અલગ પ્રકારની બતાવવામાં। હું તો એટલું કહું કે પૂજા કરતા પહેલા માનસિક સંતોષની પ્રાપ્તિ માટે મહાદેવજીને પંચાયતન દેવતાઓની અંદર મહાદેવજીની જો પૂજા વિશેષ કરી કરવામાં આવે, ખાસ કરી સોમવારના દિવસે, ખાસ આપણા શાસ્ત્રમાં તો લખ્યું છે કે ત્રયોદશી કહેતા તેરસના દિવસે પ્રદોષ કહેવામાં આવે છે, અને પ્રદોષના સમયે ભગવાન શિવના શિવાલયમાં જઈ અને જે મહાદેવજીની ઉપાસના કરે, તો રાત્રિ દરમિયાન આપણે બેટરી ચાર્જ કરવા માટે મોબાઈલની મૂકી દઈએ, કલાક દોઢ કલાક, બે કલાક, ચાર કલાકમાં બેટરી ચાર્જ થઈ જાય, જેમ આખો દિવસ મોબાઈલ ચાલે, એમ દર બે તેરસના દિવસે મહાદેવજીના મંદિરમાં જઈને મહાદેવજીની ઉપાસના કરવામાં આવે તો પંદર દિવસ આપણા ચાર્જ થાય। કદાચ બેટરી અમુક જણાને ઉતરી જતી હોય તો દર સોમવારે જ મહાદેવજીને પૂજા કરવી, મહાદેવજીના દર્શન કરવા, અભિષેક કરવો, મહાદેવજીની આરતી, મહાદેવજીનો થાળ અથવા મહાદેવજીને દર્શન કરીને પ્રાર્થના કરવી, તો આ પ્રમાણે સારી સફળતાની પ્રાપ્તિ થાય। મનોબળ મજબૂત બનાવવા માટે ચંદ્ર કુંડલી જેમ જોવાતી હોય છે એ પ્રમાણે કુંડલીનો ચંદ્ર જોવાતો હોય છે, મનોબળ મજબૂત બનાવવા માટે ચંદ્રની વીંટી પહેરાતી હોય છે, મનોબળ મજબૂત બનાવવા માટે દૂધનું સેવન કરાતું હોય છે, મનોબળને મજબૂત બનાવવા માટે કોઈ પણ સારી જેને કહેવાય દાન પુણ્યની વાત આવે તો સફેદ વસ્તુનું દાન કરાતું હોય છે। આ બધી વાતો મનોને મજબૂત બનાવવા માટે છે અને એટલા માટે આજના આ સોમવારના દિવસે, ખાસ કરી આજના દિવસ માટે જ્યારે અમાવાસ્યાનો સંયોગ બને છે ત્યારે, દર્શ અમાવાસ્યાનો સંયોગ બને છે આજના દિવસે, તો મહાદેવજીના મંદિરમાં ગમે ત્યારે એક વખત તો જાઉં, પ્રણ લેવું કે અઠવાડિયાની અંદર એક વખત અથવા તો બે વખત અથવા તો ચાર વખત હું આવીશ, મહાદેવજીનું સ્મરણ કરીશ, મહિનામાં આ રીતે જ્યારે જ્યારે સમય મળશે ત્યારે મહાદેવજીનું સાનિધ્ય કેળવીશ, મહાદેવજીની પાસે બેસીશ, મહાદેવજીની સાથે મિત્રતા કેળવીશ, એ મારો બાપ છે, હું એનો દીકરો છું, આવી એક પવિત્ર ભાવનાથી કરવામાં આવેલી ભક્તિ ચોક્કસ સારી સફળતાની પ્રાપ્તિ કરાવશે। આ છે આજના દિવસનો દિન વિશેષ। જય ગણેશ! શુભત્વની વાત કરવામાં આવે આજના દિવસ માટે, દરેકને હોય કે ભાઈ આજ શુભ શું છે, તો શુભત્વની વાતમાં અંકશાસ્ત્રની વાત જો કરીએ તો આજના દિવસ માટે ચારનો અંક એ આજના દિવસ માટે શુભત્વને આપવાવાળો અંક છે। ચારનો અંક આજે ખૂબ જ સારો લાભ કરાવડાવે। રંગની વાત કરવામાં આવે તો આજના દિવસ માટે બે રંગ, એક સફેદ રંગ અને એક આસમાની રંગ, તો આ બંને રંગ દ્વારા ખૂબ જ સારા લાભ થાય આજના દિવસ માટે। મધ્યાહનનો સમય એમાં બપોરે 12:04 થી 12:47 સુધીનો જે સમય છે એ મધ્યકાળ છે અને આ મધ્યાહનનો સમય દરેક પ્રકારના કાર્યોને સિદ્ધિ અપાવવાવાળો સમય છે। દસ્તાવેજના કોઈ પણ પ્રકારના કામકાજ કરવાના હોય, કોઈ છોકરા છોકરી માટે સારું પાત્ર જોવા માટે જવાનું હોય, કોઈ પણ પ્રકારના લેવડ દેવડના કામકાજ કરવાના, કોઈ પણ પ્રકારના ધંધાની અંદર કોઈ નવા ચેક કર્મ ફાળવાના હોય અથવા કોઈની પાસેથી પૈસા લેવાના હોય, બધી સારી સારી બાબતો હોય તો એની અંદર આ સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે। આ સમય દરમિયાન કરેલું કાર્ય સારી સફળતા અપાવે, પણ સાથે સાથે અત્યારનો જે સમય ચાલી રહ્યો છે 8:21 થી 9:42 સુધીનો જે સમય છે એ રાહુકાળ છે। રાહુકાળ દરમિયાન બને ત્યાં સુધી સાચવીને કામકાજ કરીએ તો આપણને સારી સફળતાની પ્રાપ્તિ થાય। દરેક દિશાઓનો પોતાનો એક મહિમા હોય છે
और चंद्रना बड़ आधार दिशाओं जुवाती हो एम कहवाय कि सन्मुखे अर्थ लाभाय पुष्टे चंद्र धनक्षय दक्षिणे सुख संपत्ति वामेतु मरणम ध्रुवम शास्त्र एम कहे जयरे कोई मुसाफरी करवानी हो तो चंद्र बल आधार दिशाओ नक्की कर मानस कामकाज करे तो ये सफलता प्राप्त थाय तो एवं आज की दिशा सुभत्व ने आप वाली दिशा दक्षिण दिशा है दक्षिण दिशा में खूब सारो लाभ आज दिवस पर प्राप्त कर सकता है दक्षिण दिशा की मुसाफरी हो दक्षिण दिशा तरफ मुख राखी कामकाज करवानु हो आज दिवस अपना सुभत्व वालो गणा से पण साथे साथे आ सुभत्व की बात जो करिए तो वायव्य खूणो और अग्नि खूणो आ बने खूणा द्वारा थोड़क साचवीने कामकाज करवानु रहेशे। आजनी घात राशि की जो बात करिए तो मिथुन राशि है। मिथुन राशि एटले क छ अने घ अक्षर है तो मिथुन राशि वाला जातकोए आज तन मन और धन थी थोड़क साचवीने कामकाज करवानु रहेशे। तो आ प्रमाणे आजनी आ वृत्ति ने अपने ज्योतिषना माध्यम थी जाणी। मेष राशि थी मीन राशि सुधीना जातकों केवो रहेशे आजनो दिवस ए उपरांत आपना प्रश्नना जवाब तो खराज पण ए पहेला लईए एक नानकडो विराम। विराम बाद सौ दर्शक मित्रों हार्दिक स्वागत है। आप जोई रह्या छो कार्यक्रम भविष्य दर्शन। राशि की बात करवामां आवे तो आजनी आ यात्रा में राशि एटले मेष राशि, मेष राशि एटले पहली राशि जेना अक्षर छे अलई। मेष राशि वाला जातकों माटे आजे कोई पण नवा रोकाण करवाना होय अने तमारी सूझबूझ होय तमारी कामकाज में आवडत होय तो आजना दिवस माटे आवा करेला रोकाण तमने खूब ज सारो लाभ करावडावशे। चंद्र अने नक्षत्र बळ आ तमारू सारू थतुं देखाई रह्युं छे। ग्रहों में पण थोड़क आजे सुटेबल एटले अनुकूलता देखाई रही है। साथे साथे माता पिता सुख में आजना दिवस पर वृद्धि थशे। माता पिता ने पगे लागीने कामकाज की शुरुआत करो, माता पिता की आज्ञा मारो अथवा तो माता पिता ने वधारे में वधारे जे प्रिय थाय एवो व्यवहार करो आजना दिवस पर कारण ए तमारा माटे स्वर्ग छे अने ए तमने सारा सफलता की प्राप्ति करावडावशे अने तो सफलता सारा समाचार सारा अवसरो आजना दिवस पर तमने परसे। जो तमे घरना उंबरा ने पूछो तो चोक्कस सफलता प्राप्त वधारे थशे। बीजो सुख तो मळशे पण वेचवानो अवसर पण मळशे आजना दिवस माटे। जेटलू सुख वेचाय एटलू वेचजो आजना दिवस माटे कारण के जे कई सारू छे एने वेचीए तो ए काम सुख आपनू वधारे प्राप्त थतुं होय छे, वधारे सफलता मळती होय छे। पण एकंदरे आजनो दिवस मेष राशि वाला जातको माटे आनंदमय रहेशे। बीजी राशि वृषभ राशि, अक्षर जेना बबहु छे एवा वृषभ राशि वाला जातको माटे तमारा सहकारमां कोनो सहकार सारो लाभ करावडावे तो के पितानो। कारण के तमारा कार्यनी वृद्धिनी अंदर पिताना सहकारथी कामकाजमां सरळता ने सफलता मळे। धंधाकीय बाबतोनी अंदर आर्थिक लाभनी संभावनाओ पण आजना दिवस माटे प्रबळ देखाय रही। पारिवारिक जीवन में भाई बहन ना प्रेम आजे वधे एवी शक्यताओ पण देखाय छे। परिवार नी साथे रहो, वधारे समय परिवार नी साथे गाळो तो वधारे वधारे सारू रहेशे कारण के आजनो आनंद तमने परिवार माथी प्राप्त थशे, धंधा व्यवहार के पैसा माथी नहीं। तो आ वस्तुने जो ध्यान में राखीने आगळ वधशो तो आजनो दिवस तमारा माटे खरेखर मंगलमय बनी जशे। चलो आजना प्रथम आपणा दर्शक कॉलर मित्र छे एमनी साथे पण आपणे वात करी लईए। हेलो, जय गणेश महेन्द्रभाई। जय गणेश बेन, મારા છોકરા વિશે પ્રશ્ન છે જી। એની જન્મ તારીખ છે 1895 1895 સમય સમય સવારે 5 વાગે પરોઢિયે 5 વાગે હા જન્મ સ્થળ છે ધીણોજ। ધીણોજ બરાબર, શું પ્રશ્ન હતો? અને લગ્ન જો ક્યારે કેવી છોકરી મળશે અને કઈ રાશિ સાથે લેનદેન સારી છે? હા, છોકરો આપણો ઊંચો અને પાતળો છે કે થોડી થોડું ભારે છે? કન્યા રાશિનો મંગળ ચંદ્ર સાથે હોવાના કારણે દાંપત્યની સુખાકારી સારી દેખાય છે। કન્યા રાશિનો મંગળ હોવાના કારણે દોષકારક નથી। सूर्य ने शुक्र बने नजीक बैठेला है बीजा परिवार स्थान में, परिवार की कोई ओळखाण द्वारा लग्न योग की शक्यताओं देखाय। मैं लगे कदाच आ 2022-2023 वर्ष एना उत्तम दाम्पत्य सुखाकारी वालों अँ देखाई रही है। पर एकंदरे कुंडली एनी सारी है। एक वस्तु है, सातमू स्थान जो मालिक भाग्य कहवा गुरु है, गुरु ज बैठेलो छठा स्थानी अंदर। तो अँ सामान्य रीते 27मू वर्ष चाले है छता लग्न योग की अंदर कदाच एक आ बाधक ग्रह कोण है? गुरु। तो गुरुवार दिवसे चना लोट में गोड़ू पानी नाखवा 27 गुरुवार प्रमाण करने और ए गोड़ू पानी नाखी पुडलो बनाई अपने रोटली कही है। तो रोटली बनाई पर सरसिया तेल लगावी और जो कूतरा ने खवड़ा तो सारी सफलता मे। एक वस्तु आ गुरु रत्न आए पोखराज तो गुरु की वीटी पेहरवा सारो लाभ थाय। गुरुवार दिवसे चना दान करे तो भाग्य में क्या जो रुकावटो से रुकावटो दूर थाय। वडिलों मान राखे, वडिलों ने कोई दल अपमानित न करे तो भाग्य वधारे खुलशे। जय गणेश।
चलो बीजा कॉलर मित्र साथे पण बात करी लिए। हेलो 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 हाँ राजकोट से बोलूँ छू। हेलो राजकोट से हरेश भाई बोलूँ छू। हाँ जी हरेश भाई मारी जन्म तारीख से अगली था साइट थोड़ू धीमू बोलो हम जन पड़े वृद्ध है મારી જન્મ તારીખ છે 11/9/66 11/9/1966 સમય હા સવાર 9:30 નો સમય છે બરાબર જન્મ સ્થળ અને સ્થળ છે કેશોદ જુનાગઢ ની બાજુમાં હે હા જુનાગઢ ની બાજુમાં કેશોદ તો જોયું મોટું ગામ છે કેશોદ તો હા અને મારો પ્રશ્ન છે અમારી બાપ દાદાની મિલકતમાં મને ક્યારે હક મળશે અત્યારે તમને ફાધર ની મિલકતમાં હક નથી મળ્યો पैतृक संपत्ति कोई पण स्त्री चाहे पत्नी होय सके चाहे फोई होय सके चाहे बेन होय सके दीकरी होय सके अहीं मेष राशि नो मंगल तमारो कर्क राशि में नीचे नो बनी अने चौथा स्थान में एटले सातमा स्थान में छे દસમા સ્થાનમાં ચંદ્ર ગુરુ સાથે ગજકેસરી યોગ છે બે ભાઈઓ સાથે બેસીને જો કોઈ સુલાહ અને મશવરા કરો તો તમને તમારા કાર્યમાં સફળતા મળે બાકી તૂતું મેમેમાં સમય નીકળી જાય ખબર ન પડે બીજું વર્તમાન સમયે વૃષભ રાશિની અંદર રાહુ ચાલી રહ્યો છે એ રાહુ જ્યારે રાહુ પરથી પરિભ્રમણ કરે એટલે 2022ના માર્ચ એપ્રિલ મહિના પછી સફળતાના ચિહ્નો દેખાઈ રહ્યા છે પણ મેં કહ્યું ને બધા પૂજા જાપ ધર્મ ધ્યાન બધું જ કરવા કરતા આ બંને ભાઈઓ સાથે બેસી અને સલાહ મશવરા કરી લ્યો કારણ કે મગની બે ફાડો છે એમાં બીજું કંઈ કહેવાનું હોય નહીં પણ બીજા કોઈને ઇન્ટરફિયર કર્યા વગર તમે બે જણા સાથે બેસીને જો ચર્ચા કરેલ મને લાગે એપ્રિલ મહિનાની આસપાસ તમારું કાર્ય સરળ બની જશે જય ગણેશ હવે આગળ વાત કરીએ છીએ મિથુન રાશિથી માંડી અને મીન રાશિ સુધીના જાતકોના આપના પ્રશ્નોના જવાબ તો ખરા જ પણ એ પહેલા એક નાનકડો વિરામ વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત આપ જોઈ રહ્યા છો કાર્યક્રમ ભવિષ્ય દર્શન રાશિ મંડળની આગળની વાત કરવામાં આવે તો મિથુન રાશિ એટલે ક છ અને ઘ જેના અક્ષર છે મિથુન રાશિ એટલે બુધની રાશિ છે કોઈ પણ સારા કામકાજ કરવાના હોય તો ચોક્કસ આજે પરિવારનો સહયોગ મળશે ખરાબ કામ કરવાના તો પરિવારના સહયોગની આશા ના રાખતા સંબંધીઓ સાથેના સંબંધોમાં જ એક સારી મધુરતા પણ દેખાશે મતલબ સંબંધીઓની સાથે વાર્તાલાપ કરજો એની સાથે બેસજો સારી સારી વાતો કરજો કારણ કે સંબંધીઓ ખૂબ જ સારી રીતે તમને અનુકૂળતા આપશે મધુર બનશે તમારા સંબંધો પ્રભાવશાળી લોકોનો સંઘ પણ તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે કારણ કે એવા લોકોના સંઘથી ક્યાંક સારું જાણવા મળશે પણ વારું મારા વિરારે સંઘ ના કરીએ નીચનો મિત્રોના સહકારથી કોઈ પણ કામકાજ અધૂરા હોય એ અધૂરા કાર્ય પૂરા થાય તેવા પણ યોગ ચંદ્રબળના આધારે મિથુન રાશિના જાતકોના આજના દેખાશે કર્ક રાશિ ડ અને હ અક્ષરવાળા કર્ક રાશિવાળા જાતકોને આજના દિવસ માટે સારા સમાચાર કોઈ એવા મળે કે જેના કારણે મન પ્રસન્ન થાય સમાચાર કયા હોઈ શકે તો તમારા પર નિર્ભર છે પણ કોઈના દૂરના સંબંધ હોય અને એનો સહયોગ જો આજના દિવસ માટે વાર્તાલાપ કરવા મળે અથવા તો એની વાતાને વાત સાંભળવા મળે એના વિચારોને સમજવા મળે તો આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ બની જાય સંપત્તિને લગતા કોઈ પણ પ્રકારના કાર્યમાં એક સારો સહયોગ મળે તેવી સંભાવનાઓ દેખાય છે વ્યવસાયની અંદર સમસ્યાઓનો થોડોક સામનો કરવો પડે આવા યોગ ચંદ્રબળના આધારે કર્ક રાશિના જાતકોનો આજના દિવસ માટે દેખાશે એક દર્શક મિત્ર સાથે પણ વાત કરી લઈએ હલો વેલી સવારે પોણા બે એક ને પિસ્તાલીસ જન્મ સ્થળ રાહુ બેઠેલો છે દેહ ભાવ ની અંદર મતલબ કેતુ બેઠેલો છે કુંભ રાશિ નો સાતમા સ્થાનમાં કા તો બે લગ્ન કરાવડાવે લગ્ન યોગમાં વિલંબ કરાવડાવે દાંપત્યની સુખાકારીમાં અવરોધ ઉભા કરાવડાવે બીજું વૃશ્ચિક રાશિ નો મંગળ સ્વભાવ થોડો તેજ હોય એના કારણે પણ જે પાત્રની પસંદગીમાં યોગ્ય પાત્ર જે મળવું જોઈએ આપણને ન મળે એના કારણે પરેશાની રહ્યા કરે શનિ મહારાજ મીન રાશિના છે પણ આ બેઠેલા છે આઠમા સ્થાનમાં પરિણામ તો સારા આપે પણ મકર રાશિનો ગુરુ પાછો પાંચમા સ્થાનનો માલિક બની અને છઠ્ઠા સ્થાનમાં છે તો એ પણ પરિણામ આપણને સારા આપે તેવી સંભાવનાઓ દેખાય છે
હવે શું કરવાથી સારો લાભ થાય? તો પહેલા તો જન્મ જ્યાં થયો છે ત્યાંથી પશ્ચિમ દિશામાં લગ્ન યોગની શક્યતાઓ દેખાઈ રહી છે. કુંભ રાશિથી, મેષ રાશિથી, કર્ક રાશિથી અને મકર રાશિથી, ચાર રાશિથી અહીંયા સારું લેણું પણ દેખાઈ રહ્યું છે. હવે સારામાં સારી સફળતા જોઈતી હોય તો પહેલા તો સૂર્ય, ચંદ્ર અને બુધ આ ત્રણે ત્રણ ગ્રહો ભેગા પડેલા છે તૃતીય પરાક્રમ સ્થાનમાં અંદર, અને દેહ ભાવનો માલિક બેઠેલો છે અહીંયા ત્રીજા સ્થાનમાં. નિયમિત રીતે ભગવાન સૂર્યનારાયણને જળ ચડાવે તો એને ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થાય. અર્ક વિવાહ કરાવશો તો પણ ચોક્કસ સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. બીજા કોલર મિત્ર સાથે પણ વાત કરી લઈએ. હલો, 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 હાજી, જય ઝૂલેલાલ. જય ઝૂલેલાલ. હા, હું હરેશભાઈ બોલું, રાજકોટ થી. મારી છોકરી વિશે પૂછવું હતું. ઠક્કર. એની જન્મ તારીખ છે 3/7/1995. 3/7/1995. 95 સમય. સમય બપોર 3-4 ની વચ્ચે છે. આટલો બધો કલાક નો ટાઈમ? હા, એટલે 3/35 છે એમ ટૂંકમાં. 3/35 કે 3-4? પાકું કરો. હા, 3/35 કરો સાહેબ. પાકું ને? ઓકે, કન્ફર્મ. શું પ્રશ્ન હતો કહો હવે? જન્મસ્થળ? રાજકોટ. બરાબર, શું પ્રશ્ન હતો? પ્રશ્ન એ તો કે એને મેરેજ થઈ ગયા છે, બે છોકરા છે, પણ શાસ્ત્ર પક્ષમાં બધું અમે પોતપોતાની રીતે ચાલે છે, તો એનું કેમ, એને વિકી નામ છે મારા જમાઈ, એનું કેમ આમ લેણા દેણી બહુ સારી છે કે શું છે? વિષમરાશી આવે, થઈ ગયા બે છોકરા છે, હવે તમને ખબર હોય લેણા દેણી કેવી છે? અરે અહીંયા સારું કોઈ પોતાની રીતે ચાલતા હોય એટલે મેં પૂછી જવું હવે જરા. રાહુ તુલા રાશિનો છે દેહ ભાવની અંદર, મતલબ કે દાંપત્ય જીવનમાં વૈચારિક મતભેદ રહેવાની શક્યતાઓ દેખાય છે, પણ મંગળ અને ચંદ્ર બિલકુલ એકાદશ સ્થાનમાં યોગકારક બની રહ્યા છે. કોઈ પણ પરિવાર, ચાહે પિયર પક્ષનો હોય ચાહે સસરા પક્ષનો હોય, કોઈ જો ઇન્ટરફિયર ના કરે તો ખૂબ જ સારી સફળતા લગ્ન જીવનમાં ચંદ્ર અને મંગળ અપાવે. મેષાધિપતિ મંગળ સિંહ રાશિનો છે, મતલબ કે 7મા સ્થાનનો માલિક 11મા સ્થાનમાં યોગકારક બને છે દાંપત્ય જે છે. હા, પેલો રાહુ દેહ ભાવમાં બેઠેલો હોવાના કારણે વૈચારિક થોડા મતભેદો રહ્યા કરે, પણ એ તો પાછું પડ્યું આમ કરતી કે જે કંઈ ઉચ્ચે છે એમાં સમાધાન પોતે ને પોતે કરી લે. પણ વધારે સારી સફળતા માટે તુલાધીપ શુક્ર, શુક્ર સૂર્ય સાથે વધારે પડતી અપેક્ષા વ્યક્તિને નુકસાન કરાવડાવે, વધારે પડતી મહત્વાકાંક્ષા વ્યક્તિને નુકસાન કરાવડાવે. આ સમયે આમ તો થઈ જ જવું જોઈએ, આવી એક જે કે એ વાતો નુકસાન કરાવડાવે, કારણ કે શુક્ર બેઠેલો છે પાકિસ્તાનની અંદર. જોઈએ ઘણું બધું, મળે થોડું તોય અસંતોષ રહ્યા કરે, પણ આવા સમયે મહાલક્ષ્મીની ઉપાસના દીકરી કે જમાઈ જો કરે તો એને સારી સફળતાની પ્રાપ્તિ થશે. શ્રી સુક્તનો પાઠ, શ્રી સુક્તનો પાઠ દરરોજ સવારમાં કરવામાં આવે, દર શુક્રવારે કરવામાં આવે તો ચોક્કસ એને સારી સફળતા મળે. શુક્રવારના દિવસે સફેદ વસ્તુનું દાન કરે, ચોખા હોય, દૂધ હોય કે સાકર હોય જે કંઈ, પણ યથાશક્તિ દાન કરશે તો ચોક્કસ એને સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. બીજા કોલર મિત્ર સાથે પણ વાત કરી લઈએ. હલો, હલો, જી, મારી જન્મ તારીખ છે 10/1/98. 10/1/1998 સમય. સમય રાત્રે 9:45. બરાબર. જન્મસ્થળ? રાજકોટ. રાજકોટ. શું પ્રશ્ન હતો? હવે કુંડલી સાચી કઈ છે, રાશિ કઈ આવે છે ઈ, અને સગાઈ વિશે. શું કુંડળી? કુંડળીનું નામ સાચું કઈ આવે છે ઈ નથી કે રાજ. સાચું નામ તમારું જો જોવા જઈએ ને તો મિથુન રાશિ છે, ક છે, અને ઘ. અત્યારે શું નામ છે? અત્યારે મયુર રાશિ. હે? મયુરભાઈ. મયુર. હા. સિંહ રાશિ નથી તમારી, મિથુન રાશિ છે. લગ્નની વાતમાં ગુરુ અને કેતુનો ચાંડાલ યોગ બની રહ્યો છે 2023ના જાન્યુઆરી ફેબ્રુઆરી મહિના પછી સારા લગ્ન યોગની શક્યતાઓ છે. શુક્ર મંગળની યુતિ હોવાના કારણે પોતાની પસંદગીના પાત્ર સાથે લગ્નની શક્યતાઓ પ્રબળ બને છે. ધનરાશિનો સૂર્ય હોવાના કારણે આમ તો દાંપત્યની સુખાકારી સારી મળે, પણ સિંહ રાશિ અને એમાંય પાછો રાહુ બેઠેલો છે દેહભાવમાં અને પૂર્ણ દ્રષ્ટિ કરે છે 7મા સ્થાન ઉપર, તો દાંપત્ય જીવનની સુખાકારી માટે જો પ્રથમ અર્ક વિવાહ કરાવી લેવામાં આવે, રાહુના મંત્ર જાપ કરાવી લેવામાં આવે અથવા કરવામાં આવે તો ચોક્કસ તમને સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. સિંહ રાશિની વાત કરીએ. મ અને ટ જેના અક્ષર સિવાય સિંહ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? વિદ્યા હોય, જ્ઞાન પ્રાપ્તિની વાત હોય તો આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો છે. આર્થિક સ્થિતિ પણ આજના દિવસ માટે મજબૂત બને, મતલબ તમારા કામકાજમાં આજે પ્રગતિના યોગ પણ બની રહ્યા છે. પરિવારની સાથે એક સારો સમય વિતાવવા માટે પ્રયત્ન કરશો તો ચોક્કસ તમને સારી સફળતા મળશે. કોઈ પણ માનસિક ચિંતા હોય, તનાવ હોય તો થોડો સરળ રહેશે એવી સંભાવનાઓ દેખાય છે, પણ યોગ્ય કામ યોગ્ય સમયે કરી લેશો અને પછી શાંતિથી આરામ કરજો, ચોક્કસ તમારો દિવસ આજનો ઉજ્જવળ બનશે. કન્યા રાશિ. પઠ નિર્ણય અક્ષરવાળા જાતકો કન્યા રાશિના જાતકો છે. કોઈ પણ પ્રકારની, ખાસ કરી મહત્વની પરીક્ષાઓ આપવાની હોય તો એમાં ચોક્કસ એક સારી સફળતાના યોગ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. કામકાજમાં થોડું ધ્યાન આપી શકશો તો પરિણામ ચોક્કસ તમને સારા મળશે. હા, થોડોક માનસિક થાક અનુભવાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. ધંધાકીય કામકાજની અંદર થોડીક મહેનત વધે
આવી શક્યતાઓ પણ આજે કન્યા રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. જય ગણેશ. ચલો કોલર મિત્ર સાથે પણ વાત કરી લઈએ, કોલરોની ભરમાર છે આજે. હલો હલો, લે સાયલેન્ટ મોડમાં જતા રહ્યા. હલો, જય ગણેશ મહેન્દ્રભાઈ. ક્યાં ગયા હતા પણ અત્યાર સુધી? જય ગણેશ મહેન્દ્રભાઈ. જય ગણેશ. હા, મારા બાબા વિશે પૂછવું છે. હા, જન્મ તારીખ સમય સ્થળ, બાબાનું નામ. એનું નામ સ્મિત છે. જન્મ તારીખ 23/9/1999. બરાબર. સમય? સમય સવારે 6:30. સવારમાં 6:30. જન્મ સ્થળ અમદાવાદ. એના લગ્ન માટે પૂછવાનું છે. શું લગ્ન માટે પૂછવાનું છે? લગ્ન યોગ ક્યારે છે એમ? અને કઈ રાશિ સાથે? અને કઈ? આપણે એમ કે અમે મહેસાણા ના છીએ, વિસનગર બાજુના. તો એમ કે એને નોકરી છે, બી કેમિકલ ભણેલો છે, અને સેલવાસ બાજુ નોકરી છે, દમણ બાજુ. બરોબર. હવે એને કોઈ છોકરી પસંદ છે એની પોતાની? ના ના, એને મમ્મી પપ્પા જોવે ને જ. એ પાકું? હા. અને મહેન્દ્રભાઈ, એને આ નોકરીમાં છે એવું રહેશે, એ પણ જોવું છે. હા, બીજું કઈ જોવું છે? અને એના પપ્પાની નોકરી હાલમાં થોડો પ્રોબ્લેમ થઈ ગયો છે, તો એના પપ્પાની નોકરી અત્યારે કેવા યોગ છે એ ખાલી જોવું હતું. પછી બીજું? શુક્ર કુંડળી ની અંદર એકાદશ સ્થાન માં યોગ કારક બની અને રાહુ સાથે બેઠેલો છે, એટલે મતલબ તમારે કન્યા ની પસંદગી ની અંદર થોડોક વિવેક રાખવો પડશે. કારણ કે ઘણી વખત એવું થાય કે આપણા પરિવાર ને અનુકૂળ ન હોય એવું પાત્ર જો આવી જાય અને પછી લાંબા સમયે કોઈ તકલીફ ઉભી ન થાય, એના કરતા નથી કે ભાઈ હો ગણીને ગણીને પાણી પીવું, તો એનાથી એને એને એક જો કે હો કરે હગા એક કરે લેખ આપણે તો કરવાનું છે, ખાલી જે એના ભાગ્યમાં લખેલું છે. પણ છતાં આપણે કુંડળીના આધારે થોડુંક આ ચિંતન કરી શકીએ કે શુક્ર અને રાહુ છે ને દાંપત્ય જીવનની અંદર ક્યાંક ને ક્યાંક એવી એવી વ્યવસ્થા કરેલી છે કે તકલીફ ઊભી કરાવે ન થાય, એના માટે પહેલાંથી કાળજી રાખવી પડશે. મને લાગે છે હજી એને 23મું વર્ષ અત્યારે ચાલે છે, 24મું વર્ષે લગ્ન, એટલે હજી એને 8 મહિનાની લગ્નની વાર છે. 2023માં કદાચ માર્ચ મહિનાની આસપાસ એના લગ્નના યોગ દેખાઈ રહ્યા છે. જન્મ જ્યાં થયો છે ત્યાંથી ઉત્તર દિશામાં એના લગ્ન યોગની શક્યતાઓ પ્રબળ બને છે. મીન રાશિથી, વૃષભ રાશિથી, સિંહ રાશિથી અને કુંભ રાશિથી, ચાર રાશિથી સારું લેણું છે. ગુરુ શનિ સાથે યુતિમાં હોવાના કારણે કદાચ લગ્ન યોગમાં વિલંબ થાય તો બૃહસ્પતિ શાંતિ ચોક્કસ કરાવડાવી લેવી. એને ઉત્તમ પ્રગતિ માટે, કાર્યક્ષેત્રમાં ડેવલપમેન્ટ માટે, એના પિતાના ભાગ્યોદય માટે, એની પોતાની તરક્કી માટે ગુરુનું રત્ન પહેરે. પોખરાજ જે પીળા કલરનું આવે છે, સોનામાં પહેરી શકાય તો ઠીક છે, બાકી પંચધાતુમાં મીટી બનાવી વિધિપૂર્વક જમણા હાથની પ્રથમ આંગળીમાં ધારણ કરે તો એને ચોક્કસ સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. બીજા કોલર મિત્ર સાથે પણ વાત કરી લઈએ. હલો, જય ગણેશ. જય ગણેશ. જય મુકુંદભાઈ, આપણા દીપક માટે પૂછવું છે. મારે છોકરા માટે. થોડો અવાજ કરો. હા હા, આપણે એની 2/1/93 જન્મ તારીખ. હા, ફરતી 2/1/93 ને સમય સવારે 6:00 થી 10:00. 6 થી 10 સવારના. 6 થી 10, 3 કલાક. હા હા, સવારના 6. એટલે હવરમાં 6 થી 10. હા, એટલે આ તો કોઈ સીટ એવું શું છે કે 6 થી 9, 9 થી 12, 12 થી 3, 3 થી 6 એમ જોવાય? કયો પરફેક્ટ ટાઈમ કયો લઉં? 6 થી 10 સુધીનો સમય છે સવારનો. હે? સવારના 6 થી 10 મિનિટ. 6 થી 6, 10. લગ્ન માટે તો હું તમને એક બહુ સરસ ઉપાય બતાવું કે દર બુધવાર ના દિવસે મગનું યથાશક્તિ દાન કરવું એના દાંપત્યની સુખાકારી માટે ખૂબ જરૂરી છે. કારણ કે અધિશત્રુ બનેલો બુધ ધનરાશિમાં સૂર્ય સાથે દેહભાવમાં છે, પૂર્ણ દ્રષ્ટિ 7મા સ્થાન ઉપર, લગ્ન જીવનમાં વિલંબ કરાવડાવે. બીજી વસ્તુ મારે આપને કહેવું છે કે મિથુન રાશિની અંદર મંગળ છે, તો મંગળ એટલે ભગવાન ગણપતિની પૂજા, ગણપતિનો વાર જે છે તો ગણપતિની પૂજા કરતા એને સારી સફળતા મળે. 12મા સ્થાનમાં બેઠેલો રાહુ પિતૃઓની અવકૃપાના કારણે પણ લગ્ન યુગમાં વિલંબ કરાવડે. પિતૃ શાંતિ માટેના જે કઈ ઉપાય થાય કરવા, જો વ્યવસ્થિત રીતે કરવામાં આવે તો ચોક્કસ આપણને સારી સફળતાની પ્રાપ્તિ કરાવડાવે. અને બુધની વીંટી પહેરવાથી પણ એને ખૂબ જ સારો લાભ થશે. જય ગણેશ. બીજા કોલર મિત્ર સાથે પણ વાત કરી લઈએ. હલો હલો. હાજી, સુરેશભાઈ બોલું, પાદરાથી. જી, હવે
મારે કુંડલી પ્રમાણે કયું નામ આવે એ જાણવું છે. એના જન્મ તારીખ, સમય, સ્થળ કો, પછી મને પ્રશ્ન કરો. જન્મ તારીખ મારી 24/5/75. 24/5/1975. સમય 75. 75. 24/5/75. 24/12. હા, 24/12/75. 24/12/1975. 77. હા બરાબર. 75. 75 કે 77? 75. 75. તમે મારો આખો પ્રોગ્રામ તમારા કાઢશો 75-77 માં. સમય? ના ના, 75. સમય બપોરે 3:30 વાગે. બરોબર. અને જન્મસ્થળ? જન્મસ્થળ વડોદરા, જમનાભાઈ હોસ્પિટલ. હા, ચલો. પહેલા તો તમારી રાશિ જે છે એ સિંહ રાશિ, એટલે મો અને ટ અક્ષર આવે છે. બીજું શું પ્રશ્ન હતો? હવે બીજો પ્રશ્ન એ હતો કે પેલા મેરેજ થઈ ગયું તો ફરી ક્યારે થાય, એના કયા સંજોગ દેવા છે એ જોવું છે. હવે પેલા મેરેજ કેટલા વર્ષ રહ્યા? પેલા મેરેજ તો 1 વર્ષ રહ્યા હતા, ત્યાર પછી છૂટાછેડા લઈ લીધા હતા. બરાબર છે. હવે બીજા મેરેજ પછી થકે એટલે ક્યારે મેરેજ છૂટાછેડા ક્યારે લીધા? આમ તો 5-7 વર્ષ જેવું થઈ ગયું. 5-7 વર્ષથી તમે ગોતી રહ્યા છો? હા. તમારી જ્ઞાતિ ગોળ કે સમાજમાં જ ગોતો છો કે બારે ગોતો છો? જ્ઞાતિ સમાજમાં. બહાર જવું? હિન્દુ રાજપૂત છો. પણ એમાં હું તમને કારણ બતાવું કે શુક્ર સાથે બેઠેલો રાહુ 6 સ્થાનની અંદર જ્ઞાતિ ગોળ કે સમાજમાં પાત્ર સારું મળે તો સ્વીકારવું જોઈએ, કદાચ ન મળે તો થોડી વિશાળ દ્રષ્ટિ રાખવી એ પણ આપણા માટે ખૂબ જ જરૂરી છે. બીજી વસ્તુ, વૃષભ રાશિનો મંગળ દાંપત્ય જીવનની સુખાકારીમાં પોતાના સ્વભાવને પણ શાંત રાખવો જરૂરી છે. કોઈ પણ વ્યક્તિની સાથે જ્યારે લગ્ન જીવનમાં સુખ ભોગવવાનું હોય ત્યારે પરસ્પર પ્રીતિ કેળવવા માટે સ્વભાવની એકરૂપતા હોવી જરૂરી છે. અહીંયા મંગળ છે ને દખડ કરી નાખે. બીજું, સૂર્ય સાથે રહેલો બુધ એ અહીંયા ધનરાશિનો હોવા છતાં એ 8મા સ્થાન છે, તો અહીંયા પણ થોડી તકલીફ ઉભી. કારણ કે 4થું સુખસ્થાન છે, સુખસ્થાનનો માલિક સૂર્ય 8મા સ્થાનમાં છે. તો દાંપત્ય જીવનમાં સારી સુખાકારી માટે, પારિવારિક પ્રીતિ માટે દરરોજ સવારમાં ભગવાન સૂર્યનારાયણને જળ ચડાવું, સૂર્યનું રત્ન ધારણ કરું, તો એનાથી સારી સફળતા મળે. અને આ પ્રમાણે શુક્ર રાહુ હોવાના કારણે કદાચ મને લાગે છે નજીકના સમયમાં સારા પરિણામ આપણને મળશે, પણ એના માટે તમારે આ રીતે પ્રયત્ન કરવો રહ્યો. મંગળવારનું વ્રત કરો, મંગળવારના જાપ કરો, મંગળવારની પૂજા કરો, જે કંઈ મંગળને લગતા કોઈ ઉપાય હોય કરો, તો પણ ચોક્કસ સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. હવે રાશિમંડળમાં આગળ વધીએ. ર અને ત અક્ષર છે તુલા રાશિ. તુલા રાશિવાળા જાતકો માટે આજનો દિવસ જો જોઈએ તો કોઈ પણ પ્રકારના ઉધારીથી આજના દિવસ માટે સાચવવાનું રહેશે. ખાસ કરી લેવડ દેવડમાં પણ થોડું કાળજીથી કામકાજ લેવું પડશે. મહેનતના પ્રમાણમાં તો સારું ફળ આપશે જ આજના દિવસ માટે. સમાજની અંદર પણ માન સન્માન વધે એવા કાર્ય તમારા હાથે થાય તેવી શક્યતાઓ છે, પણ આજનો દિવસ એકંદરે તમારા માટે સારો છે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકો છે. કોઈ પણ નાના મોટા કામકાજની અંદર સારો લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાય છે. વ્યવસાયની અંદર કામ કરવાની હજુ ઉજળી તકો મળે તેવી પણ સંભાવનાઓ છે. હરવા ફરવાના સારા યોગ આજના દિવસ માટે બની રહ્યા છે. સામાન્ય પરિવારમાં થોડીક અશાંતિનો પણ અનુભવ આજના દિવસ માટે થાય આવી શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. જય ગણેશ. ગંગા દ્વારે કુશા વર્તે બિલવકે નીલ પર્વતે ખ્યાતવા કનખલે તીર્થે પુનર્જન્મને વિદ્યતે. ગંગા દ્વાર એટલે હરિદ્વાર, અને હરિદ્વારમાં ભાગવત કથા ને એમાંય પાછું વૈશાખ મહિનો એટલે ગંગા દશહરાનો ટાઈમ 8 તારીખ 5મા મહિનાથી શરૂ થાય અને 14 તારીખ સુધી શ્રીમદ ભાગવતની કથાનું એક આયોજન કરવામાં આવેલું છે. ગંગા દ્વાર એટલે કે હરિદ્વારની અંદર જે કોઈ આપણા ભવિષ્ય દર્શન કાર્યક્રમના દર્શકો છે ને આભાર ઈચ્છા હોય તો 11 થી 1 ના ગાળામાં પોતાનું નામ અવશ્ય નોંધાવી દે. રેલવેની અંદર 3 મહિના પહેલા રજીસ્ટર બુક કરાવવાનું હોય છે, તો ચોક્કસ પોતાનું નામ નોંધાવી લે. અને વૈશાખ મહિનો આપણે બધા સાથે હરિદ્વારની અંદર ગંગા દશહરાના સમયે માં ગંગાજીના પાવન તટે આપણે બધા કરીશું. હવે જાણીએ ધનથી માંડી અને મીન રાશિ સુધીના જાતકોનો કેવો રહેશે આજનો દિવસ, એ ઉપરાંત શું કરીએ તો થાય લાભ, શું કરીએ તો થાય નુકસાન, શેનું દાન કરવું જોઈએ, કયા મંત્રનો જાપ કરવો જોઈએ. પણ એક નાનકડા વિરામ બાદ વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત. આપ જોઈ રહ્યા છો કાર્યક્રમ ભવિષ્ય દર્શન. મિત્રો, રાશિની વાત કરવામાં આવે તો આગળની 4 રાશિ જે છે પાછળની, એમાં ધનરાશિ એ 9મી રાશિ છે. ધનરાશિ એટલે ભ, ધ, ફ અને ઢ તમારા અક્ષર છે, તો આજનો દિવસ તમારા માટે કેવો રહેશે? તો એક તો એક વસ્તુ છે, કોઈ પણ કામકાજ કરવાનું હોય તો સારા માણસો સાથે બેસીને કામકાજ કરજો, કારણ કે આજે સારી તકો મળવાની છે. સાથે સાથે સમયનો બને એટલો સદુપયોગ થાય એવો પ્રયત્ન પણ કરવો રહ્યો. સમયને વેડફો તમારા માટે આજના દિવસ માટે સારો નહીં.
मनगमता कोई पण कार्य होय तो रुचि वधशे आजना दिवस माटे। हा, शत्रु पक्ष थी थोड़ी सावधानी सामान्य राखवी पड़े एवा पण योग चंद्र बळना आधारे देखाई रह्या छे। हवे वात करी लईए दसमी राशि मकर राशि ख अने ज अक्षरवाळा जातको माटे आजनो दिवस जोईए तो तमारा साथी कर्मचारीओ साथे राखीने कामकाज करशो तो वधारे सारी सफळता मळशे आजना दिवस माटे। पति पत्नी ना विचारों में सामान्य मतभेद आज दिवस जणाय तेवी पण शक्यताओ देखाय छे। खास करीने खर्चनी बाबत में आज संभाळीने कामकाज करवू पड़शे। अवरोध गमे एटला रहेशे छतां सफळता तमने मळे एवा चंद्र बळना आधारे नक्षत्रथी आजना योगो तमारा बनी रह्या छे। जय गणेश। चलो कॉलर मित्र साथे पण वात करी लईए जता जता। हेलो हेलो, हा जय गणेश। महेन्द्र भाई, जय गणेश। हूँ रमेश भाई बोलू छू। क्या थी? माधवपुर थी। माधवपुर घेड। हाँ, हेलो। जन्म तारीख समय स्थल कोना माटे प्रश्न हतो? प्रश्न मारा माटे छे। मारी जन्म तारीख छे 28/11/61। बराबर। समय अने जन्म स्थल जामनगर अने 11:30-12 नो टाइम। खबर मां रात ना बरोबर। हां, શું પ્રશ્ન હતો? અને હવે મારું આગળનું ભવિષ્ય કેવું રહેશે? કેવું તમારે કરવું છે? અત્યારે શું કર્યું? હે? આ હાઈટ વરે સુધી શું કર્યું? હાઈટ વરે સુધી ગાંઠિયા કર્યા? હે? ગાંઠિયા કર્યા? અમે તો ખાધા નહીં। હા, અમે તો ખાધા નહીં। એ ફરસાણનો ધંધો કર્યો હતો। તમારા ધંધાકીય ક્ષેત્રની અંદર વારંવાર ચડાવ ઉતાર તમને જોવા મળતા હોય? હા, જોવા લો તમને વાપડો મારી વાતને, તમારો મેં ગાંભળ્યો, મારું વાપડો। શનિ ગુરુ અને કેતુ બેઠેલા છે તમારી કુંડળીની અંદર છઠ્ઠા સ્થાનની અંદર। એક વસ્તુ, આ ચંદ્ર અને રાહુ બેઠેલા છે, એક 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 નિયમિત આવક પણ મળે અને જેને કહેવાય ને કે વધારે ચડાવ ઉતાર પણ ન મળે, આવું એક એક લાઈફ આપણે જીવ્યા છીએ। પણ જીવનનો મધ્યાયુ ભાગ જેને કહેવાય ને કે યુવાની અવસ્થા, એમાં ખૂબ સંઘર્ષ કર્યો તમે, પણ હવે તમારા માટે 60 વર્ષ પછીનો ગાળો, ખાસ કરી 62 વર્ષ પછીનો, હજી 1.5 વર્ષ થોડી મહેનત થોડી કરવી પડશે, 62 વર્ષ પછીનો ગાળો તમારા માટે ખૂબ સારો છે। પણ હજી હું તમને કહું કે નજીકમાં મહાદેવજીનું મંદિર હોય ને તો સવારમાં મહાદેવજીને માથું ટેકવી આવું, પગે લાગી આવું, બને તો અભિષેક કરી દેવો જળથી, મહાદેવજીની જેટલી પૂજા સારામાં સારી કરશો એટલી તમને સારી સફળતાની પ્રાપ્તિ થશે। અનુકૂળતા હોય, સારી પૂજા કરવાની ઈચ્છા હોય તો હજી બે પૂજા કરાવી શકાય 60માં 61માં હશે। કઈ કઈ બે પૂજા? ચંદ્ર અને રાહુનો ગ્રહણ યોગ અને શનિ અને કેતુનો શ્રાપિત યોગ। તો એના કારણે શું થાય કે આપણને લાભ થાય, આપણી હારે કામ કરવાવાળા વ્યક્તિઓને લાભ થાય અને પરિવારને સારી સફળતા અને સારી દીર્ઘ મળે। હવે બીજી વાત મારે તમને કહેવી છે કે વૃષભાધિપતિ શુક્ર એ 10મા સ્થાન કર્મ અને આજીવિકાના સ્થાનનો માલિક છે અને એ તમારો તૃતીય પરાક્રમ સ્થાનમાં ઉચ્ચનો બને, 16 સ્થ બને તુલા રાશિમાં છે, તો એનો મતલબ તમારા ધંધાની અંદર સારું લેણું છે, એટલે ધંધાને પકડી રાખજો, ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થશે। જય ગણેશ। ચલો બીજા કોલર મિત્ર સાથે પણ વાત કરી લઈએ। હેલો હેલો જી, જય ગણેશ। મહેન્દ્રભાઈ, હું નિખિલ પંડ્યા બોલું છું, ભરૂચ થી। જય નીતિનભાઈ, નિખિલભાઈ હા બોલો બોલો। હા, હું આપની સાથે આમ તો 2-3 વખત વાત કરી ચુક્યો છું, ખાસ મારી નોકરીના કનેક્શનમાં। હેલો, મારી જન્મ તારીખ કહી દઉં, 14/5/1968। જન્મ સમય સાંજના 7:30 કલાકે અને જન્મ સ્થળ ડાકોર। બરાબર। હવે અગાઉ મેં જયારે તમને વાત કરી ને ત્યારે એટલી અશાંતિ નહોતી, પણ હવે મને થોડીક અશાંતિ વધુ ને વધુ લાગે છે, જેની વખતે ડિપ્રેશન જેવું લાગે છે નોકરીમાં। મને સ્થાન ફેરની ખૂબ ઈચ્છા છે, તો છે કોઈ ચાન્સીસ કે અને આ પરિસ્થિતિ મારી ક્યાં સુધી રહેશે અને મારી નોકરીમાં પ્રગતિ કેવી છે એ મારે ખાસ જાણવું છે? હવે હું આપના જન્મ કુંડળીના આધારે મિત્ર જો વાત કરું તો મંગળ, સૂર્ય અને બુધ ઉપર વર્તમાન સમય રાહુનું પરિભ્રમણ ચાલે છે, મતલબ કે વધારે વધારે માનસિક અશાંતિ આ સમય દરમિયાન તમને જોવા મળે, કારણ કે આ છેલ્લું 1-1.5 વર્ષનો ગાળો છે ને, એ ઘણી વખત એવું થાય કે આપણને ઘણી વખત એમ થાય કે ભાઈ સ્થળાંતર ઇચ્છીએ, નોકરી છોડી દઈએ, આમ કરીએ તેમ કરીએ, વીઆરએસ લઈ લઈએ, આ બધી પ્રશ્નો બધા મગજની અંદર ઘર કરી જાય। બીજું, તમારે વૃશ્ચિક રાશિનો ચંદ્ર છે એટલે થોડુંક મન તો થોડુંક આમ થોડું ખરું, પણ મને લાગે છે ત્યાં સુધી વર્તમાન સમય બિલકુલ જે પ્રમાણે અમુક સમય જયારે સારો ના હોય ત્યારે માણસ સ્થિર થઈ જાય, વાવાઝોડું આવે, માણસ જો નમી જાય તો એ વાવાઝોડું તો કાલ હવારમાં નીકળી જવાનું છે। મને લાગે 2022ના માર્ચ એપ્રિલ મહિના પછી તમારો સમય સારો આવી રહ્યો, જેમાં તમે કદાચ જો સ્થળાંતરની વાત કરતા હોય તો પણ તમને સારી સફળતા મળે, માનસિક ઉદ્વેગ કે કોઈ ચિંતા રહેતી હોય એમાં પણ તમને સારી સફળતા મળે, તો બધી બાબતોની અંદર થોડીક સમયની રાહ જોવાની છે। મંગળ સૂર્ય સાથે અંગાર યોગ કરે છે વૃષભ રાશિમાં, મંગળ અધિશત્રુ બને છે, તો એક લાલ મરૂણ ઊનનો દોરો શરીરના માપનો લેવાનો, જમણા હાથના કાંડે બાંધી દેવાનો, દર મંગળવારે સવારમાં ગાયને ગોળને રોટલી ખવડાવવાની અને ભગવાન ગણપતિને ગોળનો પ્રસાદ ધરાવીને એ ગોળનો પ્રસાદ પહેલો પોતે લેવાનો, આ પ્રમાણે કરવાથી સારી સફળતા મળે। પ્રસાદ લીધા પછી સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરવામાં આવે તો પણ તમને ચોક્કસ સારી સફળતાની પ્રાપ્તિ થાય।
પાંચમું સ્થાન એ પ્રોગ્રેસનું સ્થાન છે અને પાંચમા સ્થાનમાં શનિ સાથે બેઠેલો રાહુ એ પ્રોગ્રેસમાં કેવું થાય કે હવા ભરી જાય પછી એક નાનકડું પાછું કાણું પડી જાય હવા બધી નીકળી જાય. પાંચમા સ્થાનમાં રહેલો આ શનિ રાહુનો શ્રાપિત યોગ કદાચ થોડી પીડા અપાવશે તો એના દોષનું નિવારણ પણ ચોક્કસ આપ કરાવડાવી લેશો. જય ગણેશ. ચલો વાત કરી લઈએ આગળની રાશિમંડળમાં. તો કુંભ રાશિ ગ્રહ અને સહઅક્ષરવાળા જાતકો માટે કેવો રહેશે આજનો દિવસ? આજે કામકાજની સારી કદર થાય આજનો દિવસ તમારા માટે ખૂબ સારો છે. આત્મવિશ્વાસથી કામકાજ કરજો, ચોક્કસ સારી સફળતા મળશે. મિત્રો હોય ચાહે સહકર્મચારીઓ હોય આજના દિવસ માટે સારો લાભ થાય. દાંપત્ય જીવનની અંદર પણ સુખાકારીના સારામાં સારા યોગ આજના દિવસ માટે દેખાઈ રહ્યા. વાત કરી લઈએ મીનરાશિની. મીનરાશિ એટલે રાશિમંડળની છેલ્લી રાશિ. દ છ જ અને થ અક્ષર છે. કોઈ પણ કાર્ય મનગમતા હશે તો ચોક્કસ તમને સારી પ્રસન્નતા મળશે, તમારું મન પ્રસન્ન રહેશે. નોકરિયાત વર્ગને, વ્યવસાયમાં કામ કરવાવાળા વ્યક્તિને આ બધાને થોડું સાચવીને કામકાજ કરવાનું રહેશે. મગજ ઉપર કદાચ કામકાજનો થોડો બોજો વધે અને એના કારણે અકારણ ક્રોધ થાય તો અકારણ ક્રોધ ઉપર આજના દિવસ માટે કાબુ રાખવો એ આપણા માટે ખૂબ જ જરૂરી છે. તો આ થયું મેષથી માંડી અને મીન રાશિ સુધીના જાતકોનો કેવો છે આજનો દિવસ. નક્ષત્રના આધારે આપણે જોયું શું કરવાથી લાભ થાય, શું કરીએ તો નુકસાન થાય, કયા મંત્રનો જાપ કરવો જોઈએ અથવા શેનું દાન કરીએ તો વધારે વધારે સારી સફળતા મળે, ચાલો એ પણ જાણીએ. એ પહેલા એક નાનકડો વિરામ. વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત. આપ જોઈ રહ્યા છો કાર્યક્રમ ભવિષ્ય દર્શન. છેલ્લા ચરણની અંદર શું કરવાથી સારો લાભ થાય એની વાત જો કરીએ તો આજના દિવસ માટે સોમવાર છે, આજે અમાવાસ્યાનો દિવસ પણ બપોર પછીનો છે. મહાદેવજીને ચડાવવાની ઈચ્છા થાય તો દૂધ ચડાવજો, દૂધથી અભિષેક કરજો. ચોખા દ્વારા મહાદેવજીને અભિષેક કરવામાં આવે અથવા ચોખાથી ભગવાનને પૂજવામાં આવે તો આજના દિવસ માટે ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થાય. તમારા દ્વારા વાતાવરણ ઉગ્ર ન બને અથવા તમારા દ્વારા વાતાવરણમાં કોઈ ઉગ્રતા ન ફેલાય એના માટે ખાસ કાળજી રાખવી પડશે. ઓમ ચંદ્ર મૌલેશ્વરાય નમઃ, ઓમ ચંદ્ર મૌલેશ્વરાય નમઃ આ મંત્રનો જાપ ખૂબ જ સારો લાભ કરાવડાવશે. સફેદ વસ્તુનું યથાશક્તિ દાન આપવાથી પણ ખૂબ જ સારી સફળતાની આજના દિવસ માટે પ્રાપ્તિ થાય તેવા યોગ આજના દિવસ માટે બની રહ્યા છે. ફરીથી એક વખત દર્શક મિત્રોને જણાવી દઉં કે 8/5 થી 14/5 દરમિયાન હરિદ્વારની અંદર શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવેલ છે. આપ જો આપ આવવા ઈચ્છતા હો તો ખાલી વોટ્સએપની અંદર હરિદ્વાર એટલી ખાલી એક મેસેજ કરી અને મને મોકલી આપશો, ચોક્કસ અમારા માણસો તમારો સંપર્ક કરવા માટે ઓફિસમાંથી પ્રયત્ન કરશે. અત્યારે તમારા કદાચ પ્રશ્નોનો જવાબ તમારા ફોન દ્વારા અમે નથી આપી શકતા અથવા તમારો ફોન લાગતો નથી તો પત્ર વ્યવહાર દ્વારા પણ તમે તમારા પ્રશ્નો અમારા સુધી મોકલી શકો છો. દર શુક્રવારે પત્ર લેવા માટે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ તો એના માટેનું આપ સરનામું પણ નોંધી લો. આજના ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં બસ આટલું જ. વિશેષ આપ મળવા ઈચ્છતા હો તો મારો મોબાઈલ નંબર પણ અહીં આપવામાં આવે છે, એડ્રેસ પણ નોંધી લેજો. 4 થી 7 સમય દરમિયાન આપ રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. અત્યારે મને રજા આપશો. જય ગણેશ.